मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलाय तनो हरिकरो मंगल मांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। जयतु दक्षिणां जय जय पुष्पे देवाभिवन्दनम् हस्ते देवाभिवन्दनम् स्वात्मकन्याते स्वात्माभिवन्दनम् कृष्णं वन्दे जगद्गुरुं कृष्णं वन्दे जगद्गुरुं व्यासं व्यासनममुखे इंद्रधारमणे ज्ञानविज्ञानाक्षं आद्य शक्ति मात की जय, मिलड़ी मात की जय, महाकाली मात की जय, सर्वशक्ति मात की जय। नमः पार्वती पते मां मेलडीना सानिध्यमां बीजा दिवसनी कथा प्रारंभ करवा जई रह्या छे। देवी भागवत महात्म्य चाली रह्युं छे। बीजा दिवसनी कथानो प्रारंभ भवानी अष्टकम। दररोज आपणे भवानी अष्टकम थी कथानो प्रारंभ करवाना छीए। तो आजे बीजा दिवसनी कथानो भवानी अष्टकमनो प्रारंभ दरबारी रागनी अंदर नतातो न माता न बंधु न दाता न पुत्रो न पुत्री न भृत्यो न भर्ता न जाया न विद्या न मृति ममेव गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी। गतिस्त्वं त्वमेका भवानी
नत ध्यान योगम न जानामि तंत्रम न तत्तोत्र मंत्रम न जानामि दानं च ध्यान योगं न जानामि तंत्रं न च स्तोत्रमन्त्रं न जानामि पूजां न संन्यास योगं गति त्वं त्वमेका भवानी गतिस्त्वं त्वमेका भवानी न जानामि पुण्यं न जानामि तीर्थं न जानामि मुक्तिं लयं वा कदाचित् न जानामि पुण्यं न जानामि तीर्थं न जानामि मुक्तिं लयं वा कदाचित् न जानामि भक्तिं व्रतं वापि माता गतिस्त्वं त्वमेका भवानी गतिस्त्वं त्वमेका भवानी कुकर्मी कुसंगी कुबुद्धि कुदाच कुलाचारहीन कदाचारहीन कुकर्मी कुसंगी बुद्धि कुदास कुलाचारहीन कदाचारहीन कुदरती कुवाक्य प्रबत चलाम गति त्वं त्वमेका भवानी गतिस्त्वं त्वमेका भवानी प्रदेशं रमेशं सुरेशं दिनेशं प्रदेशं रमेशं सुरेशं सुरेशं दिनेशं निशेश्वरं वा कदाचित् न जानामि चान्यत् सदाहं करणीये गतिस्त्वं त्वमेका भवानी गतिस्त्वं त्वमेका भवानी न जानामि विवादे विषादे प्रमादे प्रवासे जले जानले पले शत्रु मध्ये विवादे विषादे प्रभादे प्रवासे जड़े जानले पर्व ते शत्रुमध्ये शरण्ये शरण्ये सदा मां प्रपाहि गतिस्त्वं त्वमेका भवानी गतिस्त्वं त्वमेका भवानी
ભવાની હે જગદંબા મને એક તારી ગતિ છે, તારી ગતિ છે, તારી ગતિ છે. આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય માં ભગવતીની આ રીતે સ્તુતિ કરે છે. એમની પરંપરામાંથી ભારતી બાપુ અહીં બેઠા છે. એમને કંઈ સૂચન કરવું હોય તો 5 મિનિટ કંઈ આયોજન બાબતમાં કંઈ કહેવાનું હોય તો. માં ભગવતીના સાનિધ્યમાં પધારેલા બધા ભાવિ ભક્તજનો, શ્રોતાજનો, આપ છો તો હું માના ગુણગાન આપની સમક્ષ ગાઈ શકું છું. આપણે સાથે મળી અને ભગવતીના ગુણગાન ગાવાના છે. કાલથી કથાનો પ્રારંભ થયો છે. ફરીવાર ટૂંકમાં યાદી આપીએ તો 88,000 ઋષિઓ અને મિસ્યા રણની અંદર બેઠા છે. સૌનક પ્રશ્ન કરે છે, સુત પુરાણી જવાબ આપે છે કે ભુક્તિ અને મુક્તિ અથવા તો ભોગ અને ભોગ ભોગવા પછી મુક્તિ બંને આપે હું શાસ્ત્ર ક્યું. ત્યારે સુત પુરાણીએ કીધું છે 18 પુરાણમાં દેવી ભાગવત નામનો જે ગ્રંથ છે એ ભગવતીની કૃપાથી આ લોકના ભોગ અને પરલોકની મુક્તિ બંને આપનારું છે. તો કોણે કીધું, ક્યારે કીધું, કેવા પાછળનું કારણ શું, કેટલા શ્લોકો, ક્યારે રચ્યું, આ બધા પ્રશ્ન સોનકે કર્યા. એના જવાબ સુત પુરાણી આપે છે કે રાજા જન્મેજયને સર્વપ્રથમ સ્વયં ભગવાન વેદવ્યાસે પોતાના મુખેથી આ કથા કીધેલી. 9 દિવસની કથામાં ભગવતીનો યજ્ઞ અને જન્મેજય રાજાનું સર્પસત્ર બંધ કરાવ્યું. એ પછી યુગો અનુસાર આ ભગવતીનું પૂજન થતું ગયું છે. રામાવતારમાં ક્યારે થયું એ કથા આગળ આવશે. દ્વાપર યુગની કથા કીધી છે. ભગવાન કૃષ્ણ ખોવાઈ ગયા અને ત્યારે વસુદેવ ચિંતામાં ઘેરાણા. ત્યારે માં ભગવતીની 9 દિવસની કથા નારદજીના કહેવાથી 9 દિવસનો યજ્ઞ નારદજીના કહેવાથી દ્વારકાની અંદર વસુદેવજીએ કરેલો. એટલે પ્રશ્ન કર્યો સૌનકે કે કૃષ્ણ તો પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ અને એ કેમ ખોવાઈ ગયા, ખોવાઈ જવા પાછળનું કારણ શું, એની કથા આપણે કાલની શરૂઆત થઈ છે. સત્રાજીત નામના યાદવ પાસે સૂરજ નામનો આપેલો મણી કૃષ્ણે માગ્યો, ના પાડી, ના તો ન પાડી પણ સભા છોડીને વયો ગયો. એના ભાઈ મણી પહેરી અને ફરવા ગયો, સિંહનો શિકાર બન્યો. એ મણી લઈને જાંબુવાન વયો ગયો. અહીં દ્વારકાની અંદર સમસ્ત આહીરોની નાતે કૃષ્ણને નાત બહાર મૂક્યા કે કા મણી ગોતી આવો, કા મણીનો ચોર ગોતી આવો, નકર મણી તમે ચોર્યો છે એ વાત નક્કી. નિર્દોષ હો તો મણીના ચોરને ગોતી આવી દ્યો. ત્યારે નાયતભાઈને મૂકી અને સભા નોખી પડી ગઈ છે. દ્વારકાની અંદર સભા ભરાણી અને કૃષ્ણને મણી ગોતવાની જવાબદારી સોંપી અને સભા આખી જુદી પડી ગઈ છે. ભગવાન શ્રી કૃષ્ણ છે એ સંતક મણી ગોતવા માટે થઈ અને અમુક યાદવોને સાથે લઈ અને નીકળ્યા છે. ભયંકર જંગલ વટાવતા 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 હેલા આવે છે. એમાં રસ્તાની અંદર મરી ગયેલા ઘોડાના હાડકા પીડ્યા છે, મરી ગયેલા સિંહના હાડ પીડ્યા છે. ત્યાંથી એક વિશાળ પગલા જાય છે. ધીમા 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 ભગવાન યાદવોની સાથે એ પગલાને પગલે હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે. એમાં ગુફાની પાસે એ પગલા આવી અટકે છે. એ ગુફાએ આપને ક્યારે જવું હોય તો અહીંથી પોરબંદર જતા રસ્તાની અંદર રાણાવા ગામ આવશે. રાણાવાથી 3 કિલોમીટર 4 કિલોમીટર ઉપર બહુ સુંદર મજાની ગુફા બનાવી લીધી છે સરકારે અને બધા ભક્તજનોએ. જાંબુવંતીની ગુફા કહેવામાં આવે છે. ક્યારેક પોરબંદર દ્વારકા દર્શન કરવા જાવ તો જાંબુવંતીની ગુફા સુધી જાજો. ત્યાં પગલા ગયા છે એટલે ભગવાન કૃષ્ણ યાદવોના જવાનોને એમ કીધું તમે બાયણે ઉભા રહ્યો, પગલા અહીંયા આવી લટકે છે, હું અંદર જાઉં, અમુક સમય સુધી તમે રાહ જોજો. ગુફા ક્યાં નીકળતી હોય, ઘણી ગુફાઓ ગંગા નીકળતી હોય, ઘણી ગુફાઓ ગિરનાર નીકળતી હોય. કૃષ્ણ કે ગુફા ક્યાં નીકળતી હોય કઈ નક્કી ન હોય તો જાજો સમય રાહ જોતા નહીં અને પાછળ કોઈ આવવાની કોશિશ કરતા નહીં. આ તો અંધારી ગુફા છે, આમાં શું હોય શું ન હોય. તો કે પરમાત્માને બધી ખબર હતી, પોતાની એક માયા હતી અને પોતે ગુફાની અંદર પ્રવેશ કર્યો છે. જાય છે અંદર, વિશાળ એક જગ્યા આવે છે. જગ્યાની અંદર એક બાળક રમે છે. બાળકના ગળાની માલિક પર સુંદર મજાનો સંતક મણી લટકી રહ્યો છે. સર્વપ્રથમ તો ભગવાને બાળકને રમાડવાની કોશિશ કરી
ફોલાવવાની કોશિશ કરી. ફોલાવતા ગળામાંથી જેવો મણી કાઢવાની કોશિશ કરી એવી બાળકે જોરદાર ચીસ નાખી, રાડ નાખી. એમાં બાળકની ધાત્રી અથવા તેને ધડાવનારી દોડી અને આવે છે. એને રાજકુમાર જેવા વ્યક્તિને જોયા. દાત્રીએ રાડ નાખી કે ગુફાની અંદર કોઈ પ્રવેશ કરી ગયું છે, મણી ચોરવા માટે થઈને આવ્યા છે. વિશાળ રીછ ગુફાની અંદર પ્રવેશ કરે છે. ભગવાન કૃષ્ણને મારવાની કોશિશ કરે છે. રીછ અને કૃષ્ણની વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. કોઈને કોઈ મતક નથી દેતા. હાથોથી હાથ પકડી યુદ્ધ કરે છે, ખંભાથી ખંભા મારે છે, બાહોથી બાહો મારે છે, ગોઠણથી ગોઠણ ભટકાવે છે. ઘડી પર આ ગોઠણીયા વારી જાય છે, ઘડી પર આ ગોઠણીયા વારી જાય છે. શ્રીમદ ભાગવત ની અંદર ભગવાન વેદવ્યાસ લખે છે કે 28 દિવસ સુધી યુદ્ધ ચાલે છે. કૃષ્ણ અને જાંબુવાનની વચ્ચે 28 દિવસ સુધી યુદ્ધ ચાલે છે. અહીં 4-5 દિવસ યાદવોના છોકરાઓએ આટ જોઈ પછી વિચાર કર્યો કે કૃષ્ણ ઊંડા ગુફામાં ગયા, પાછળ જવાની ના પડી હતી. ગુફા કેવડી હોય, હવે આપણે સીધા દ્વારકા વયા જઈએ. વસુદેવને આવીને વાત કરી છે કે ગુફામાં કૃષ્ણ ગયા, 4 દિવસ અમે રાહ જોઈ, અનજળ વિના અમે 4 દિવસ ત્યાં રોકાણા, પણ કૃષ્ણના કોઈ વાવડ છે નહીં. વાસુદેવ ચિંતાની અંદર બેસી ગયા. હે કૃષ્ણ, તે અમને અનેક રીતે ઉગાર્યા, તેમને અનેક રીતે બચાવ્યા, જેલમાંથી અમને મુક્ત કર્યા, કંસના ત્રાસમાંથી મુક્ત કર્યા, જરાસંધના ત્રાસમાંથી મુક્ત કર્યા, અમને તે દ્વારકા લાવી વહાવ્યા. તારા વિના અમે કેમ જીવી શકીએ? ત્યાં આવી શું માયા કરી? તું ક્યાં ગુમ થઈ ગયો? તું અમને છોડી રહ્યો છે, અમે જીવી કઈ રીતે શકીએ? અમે તારા આધાર ઉપર જીવીએ બાપ. અમે નોધારા થઈ જાય, અમને રાક્ષસો પીડે, અમને જરાસંધ પીડે. તું જ્યાં ને અમારો સાથ સાંભળ. 1 દી, 2 દિવસ, 3 દિવસ ગુપ્તચરો મોકલા, દ્વારકાની ધરતી ખૂંદી વિડ્યા. ક્યાંય ભગવાન કૃષ્ણનો પત્તો નથી લાગતો. ચિંતામાં વાસુદેવજીએ ભોજન લીધું નથી. હવે તો જળ પીવું એને ગમતું નથી. માં દેવકી ચિંતા કરે છે, ઉગ્રસેન ચિંતા કરે છે, બળભદ્ર ચિંતા કરે છે. શું કરવું? કોઈ ઉપાય, કોઈ રસ્તો? તમે જ્યારે અતિશય ચિંતામાં હો અને તમે અતિશય ચિંતાની માલિકો જ્યારે ઉપાય ગોતવાની કોશિશ કરો, જ્યારે તમારો કોઈ વિચાર કામ ન લાગે, ત્યારે યાદ રાખજો દેવી શક્તિ છે એ તમારી સહાય આવે છે કોઈ પણ રૂપમાં. એમનું માનવું ભેડીઓ ઓઢીને જ આવે, એમનું માનવું ત્રિશૂળ લઈને જ આવે, એમનું માનવું કે એ હાથની માલિકો ખપટ લઈને આવે. ના, તમે મુશ્કેલીમાં હો, તમે સંકટમાં હો, તમે દુઃખમાં હો, તમને કોઈ રસ્તો ન મળતો હોય, ક્યાંય તમારા પગ પહોંચતા ન હોય, ક્યાંય આપણી બુદ્ધિ પહોંચતી ન હોય અને આપણી તાકાત તમામ પ્રકારની વિરામ પામી ગઈ હોય, એ વખતે તમે શક્તિને આરાધના કરો ત્યારે શક્તિ આવે. અને એ વખતે કઈ રીતે આવે કે ભાઈ જાય, મિત્ર સંબંધી આવી અને તમારા સામે ઉભો રહી અને એમ કે ભાઈ હું જાતો નહીં જરાય, આમ બેઠા છે, હાલે આટલો ભીડમાં છો ને, હાલે કામ તારું ઉકેલી નાખ, પછી ભગવાન દેવડો ધણી. તો માનજો એના હૃદયની માલિકોની મિત્ર બનીને આવી છે, પ્રેમ બનીને આવી છે, ભાઈ બનીને આવે છે. ક્યારેક પગા બનીને આવે, ક્યારેક સંબંધી બનીને આવે ને. તમારા મારા અનુભવ છે કે એના એ હકે મોઢા ફેરવી જાય, એના એ સંબંધી મોઢા ફેરવી જાય. જ્યારે શક્તિની સહાય ન હોય ને, તો જેની માથે આપણે મદાર રાખ્યો હોય ને, અહીંથી તો કોઈ પાછા આવીએ જ નહીં, ત્યાંથી 100 વખત પાછા ફેર્યાના દાખલા છે. અને શક્તિ માથે વિશ્વાસ હોય, અતિશય જ્યારે આપણને મદદ કરતી હોય ને, ત્યારે એમ થાય કે આ માણસ આપણું શું કામ કરવાનો હતો, ભાઈ સામો હાલીને કામ કરવા, ભાઈ મારા જોગું કઈ હોય તો કહીજો. આ બધી શક્તિની કૃપા છે, ભગવતીની કૃપા છે. અને ભગવતી આવે પણ ક્યાં રૂપમાં આવે તમે એમ ન કહી શકો. તું મેલડી થઈને જાય કે કાયકા થઈને જાય, એને આવવું એની મરજીથી આવે. મિત્ર બનીને આવે, ભાઈ બનીને આવે. મારા કવિ કાર ભગત બાપુ મજાદર તો એમ લખે છે, વાણિયાનું વાણ જેથી હાલક ડોલક થયું, આકાશની માલિકો તારા દેખાતા બંધ થયા. તારો ના ધ્રુવ તારા પર વાણિયા હાલતા હોય, વાણ હાલતા હોય, ધ્રુવ તારો દેખાતો બંધ થઈ ગયો, ભયંકર વાવાઝોડું.
નીચે દરિયાનું તોફાન, ઉપર વરસાદ અને પવન. કોઈ વાણ દેખાય નહીં, દેવાદાંડી દેખાય નહીં, ધ્રુવનો તારો દેખાય નહીં. વાણ કેમ આપવું, કઈ બાજુ લઈ જાઉં, કેમ? અને તે દિન શક્તિને પોકાર કર્યો, માને પોકાર કર્યો, હે ભગવતી, હે ભેડિયાળી, હે કાલિકા. તો આંધળા જેવા નીકળી બધા તારોલિયાની આંખું તે વીંચી દીધી. હવે તો મારી સહાય છે, મારે ક્યાં જાવ, હું તારોલિયા ઉપર આવતો હતો. અને કાલિકાને પોકાર કર્યો. કે માળિયામાં એવો ગાડી રાત અંધારી, પછી કાય કાજળ હોયા રે. એ કાય કાજળ હોયા રે. અને માટે તો તારોલિયાની આંખ આંધી દીધી. તમારા આંખ માંદણ આવે ને એટલે આંખ વિચાઈ જાય. કવિ કાગની ઉપમા છે, તારોલિયા દેખાતા બંધ થઈ ગયા, આંખો વિચાઈ ગઈ. કે માતે નવો લાખ આખડી આંધી, તારોલિયા લોચન બીડા રે. નાવિકન હજરું પૂગે, ભગવતી મારી ફેરે આવો રે. અને આવી કઈ રીતે આવી? મેલડી થઈને આવી, ખોડિયાર થઈને આવી, મુગલ થઈને આવી, કાલિકા થઈને આવી. એના એવું એક રૂપ ન લીધું તો કેવા રૂપી આવી? હવે સાંભળજો. કે માતે દી કરુણા શબ્દોમાં તાકાત હોવી જોઈએ. નારદ આ દ્વારકાની અંદર પધાર્યા છે એમ કહી તો નાનો કહી શકાય કે આ શક્તિને પોકાર કર્યો. વસુદેવે મારો કૃષ્ણ ખોવાઈ ગયો, માં મારી વારે આવે ભગવતી, અને નારદના રૂપમાં આવી. વસુદેવ કેમ ચિંતામાં બેઠા છો? નારદ આ ઘણા દિવસોથી અમારો કૃષ્ણના કોઈ સમાચાર નથી. ક્યાં ગયો હોય છે? તમે તો દુનિયા આખી ફરો. વસુદેવ તમને કઈ યાદ છે? નારદ મને શું કહેવા માંગો તો કઈ ખબર નથી. મથુરાની જેલમાં જેથી કૃષ્ણનો જન્મ થયો તેથી કૃષ્ણને બચાવવા કોક આવી હતી, તમને યાદ છે? શું કહેવા માંગો છો નારદ? મથુરાના જેલમાંથી કૃષ્ણને લઈ અને તમે નીકળ્યા ત્યારે સમસ્ત બ્રહ્માંડની માલિકો એક માયા મૂકી દીધી હતી. તમામની નીંદર આવી ગઈ હતી, પેરગીરુની નીંદર આવી ગઈ હતી.
ચોકીદારોની નીંદર આવી ગઈ હતી, જશોદાની નીંદર આવી ગઈ હતી, અને જશોદાની કુખની માલિકો એક બાળકી જન્મી હતી. યાદ છે કે હા એ હું બદલાયો, એ ત્યાં હું મૂકી આવ્યો કૃષ્ણને, અને બાળકીને લઈ આવ્યો કે એ બાળકીને મારવા માટે થઈને કંસે આકાશમાં ઉછાળી તેથી અષ્ટભુજા ધારણ કરીને એને કીધું તું તારો મારનારો ગોકુળ પહોંચી ગયો. યાદ છે કે હા કે દક્ષિણ ભારતના વિંધ્યાચલ પર્વત ઉપર જઈને બેઠી પછી વિંધ્યવાસીની કહેવાની જે નંદને ઘીરે જન્મી હતી. યાદ છે કે હા કે તો આજ કા ભૂલી જા. હા કઈ કે કેમ કેને પોકાય એને યાદ કર. નારદ કોઈ રસ્તો કે હા એ બેઠી જ છે, એ બેઠી જ છે. 9 દિવસ ભગવાન વ્યાસદાસ રચિત શ્રીમદ દેવી ભાગવતની કથા બેહાડ, માં ભગવતીનું પૂજન કર, એનું સ્થાપન કર. 9મા દિવસે નવચંડી યજ્ઞ કર, અને યજ્ઞનું બીડું હોમાય ને કૃષ્ણ ના આવે તો કહી દે કે નારદ ખોટું બોલ્યો હતો. વસુદેવે નારદના વેણ ઉપર દ્વારકાની અંદર દ્વાપર યુગની અંદર શ્રીમદ દેવી ભાગવતની કથા બેસાડી, સુંદર મજાના આસનો ગોઠવ્યા, સુંદર મજાના યાદવોને આમંત્રણો દીધા, સુંદર મજાના રસોડા, અને 9 દિવસની કથાનો એને પ્રારંભ કર્યો છે. ધીમે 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 કથા વંચાતી જાય છે. અહીં ભગવાન કૃષ્ણનું યુદ્ધ હાલે છે જાંબુવાનની હારે. એ જાંબુવાન ભાઈ હા રામા યુગમાં દરિયાને સામે કાંઠે જવું હતું કે વાંદરા વાતું કરતા હતા કે સામે કાંઠે જવું, પણ જાય કોણ? અંગદને કે તું રાજકુમાર છો, સામે કાંઠે જઈ હોય. અંગદ કે સામે કાંઠે જઈ તો હોગું પણ પાછો આવી ન હોગું. મારામાં જવાની તાકાત છે, પાછો આવી ન હોગું. આપણે કરી લઈ કાંઈ કોઈ કાંક ને હાલો લઈ મજા આવશે. જંગદ કે હું દરિયો ટપું પણ મારાથી પાછું નો જવાય. ભરતભાઈ સમજ્યા જેવી વાત તો એ છે કે અંગદે એમ કીધું હું પાછો ન આવી શકું, એની પાછળનું ગર્ભિત કવાણ બીજું છે. આમ બળની વાત નથી, પાછું ન હોય એવી વાત નથી. હું જે ચોખવટ કરી દઉં. વાંદરાને તમે ફેંક મારતા જોઈ છે, વાંદરું જાય ને પોણો પલો કાપી જાય, વાંદરાને એમ થાય કે હવે હામી ડાયરે નહીં પહોંચી ગયું તો એનાથી ગુમાટ પણ પાછો પોણો પલો કાપી દીધો. હા એ વાંદરું ન્યા કોઈ તો પોણે પલે એમ રસ્તામાં ગુલાબ મારી પાછું આવતું રહે, એમ થાય નહીં પહોંચતું એટલે તરત પાછું આવતું રહે. તો અંગદ પાછું ન આવી શકે એમ નથી. હા અંગદ અહીં કહેવા માટે મારો સ્વભાવ એવો છે કે કદાચ હું બખેડો કરી નાખું, ત્યાંથી પાછો ન આવી શકું. મારો સ્વભાવ આકરો છે, અને એ પગ ખોલ્યો તે ખબર પડી ગઈ બીજી કથામાં. એટલે અંગદ કહે છે જંગદ કે હું દરિયો ટપું પણ મારાથી પાછું નો વાય. જાંબુવાન કે હવે વૃદ્ધ થયો એ મારાથી દધી તેરો ન જાય. ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કર્યું. જાંબુવાન કે તેથી મારી જુવાની હતી, બલિરાજાને બાંધો વામન પાછી વિરાટ થયો ને તેથી મારી જુવાની હતી, તેથી 3 ઘડીની માલિકને હાથ પ્રદક્ષિણા કરી હતી, એટલી મારામાં તાકાત હતી. પણ હવે હું ગલતો થઈ, હવે શરીર કામ કરતું નથી. જાંબુવાન કે હું વૃદ્ધ થયો એ મારાથી દધી તેરો ન જાય. એ માટે બજરંગ થાને, કાલેની જન્મ જયંતિ ગઈ, એ માટે બજરંગ થાને એ બેઠો રે એ જી જહના તારા તો નગારા ગળ્યા. બેઠો ને એવી જસના માથે
તાકાત લડે છે ત્યારે જાંબુવાનને એમ થયું, આવો બધો કોણ જોરાવર કે મારા સામે યુદ્ધ કરી શકે? આ 28 દિવસ થયા ઘડી તો સામે રામ ઉભા છે, સામે રામ ઉભા છે. પગે લાગી જાઓ અને એકાબીજા માતાઓ બહેનોને સૂચન તમે દઈ દેતા જઈજો. કોઈ આવતા હોય ને કે ભાઈ કથા દરમિયાન આ વ્યવસ્થા આગળ રાખે એટલે હા ત્યાં આવીને સીધું બેસી જવાનું. પછી વિરામ બપોરે 1 વાગે આવે ત્યારે પ્રદક્ષિણા કર ધરતીનો ભાર હળવો કરવા માટે થઈને આવ્યો છે. ઈ આ કૃષ્ણ, ઈ જ મારો રામ. તરણની માલિકો લાકડી પડે એમ જાંબુવાનજી પડી ગયા. હે પ્રભુ, હું આપને ઓળખો નહીં. આ મણી આપને સુપ્રત કરું છું. બીજું આપણા ત્યાં અર્થે પ્રખેના જે 4 રાજ્યો છે ને એમાં જે લગ્નની પત્તી થાય છે ને શુક્લ યજુર્વેદ પ્રમાણે થાય છે, બરોબર? વિધિ વિધાન કરતા શાસ્ત્ર કરતા જ્યારે બાહ્ય વસ્તુને વધારે પ્રાધાન્ય આપવામાં આવે ને ત્યારે માનવું કંઈક પડતીની નિશાની છે, કંઈક આપણી પડતીની નિશાની છે. બધું કરો, એને આગળ આયોજન કરો. બધા ઘણા પ્રકારના લગ્ન થાય છે. આપણે સપ્તપદીના લગ્ન થાય છે. ખૂબ સુંદર વાત તમે સાંભળીને રાજી થયો. અમારે 4 ફેરા ફરે વાંચે ખરા, સપ્તપદી વાંચે એક લગ્ન થાય છે. બીજા લગ્ન છે એને ગાંધર્વ લગ્ન કહેવામાં આવે છે. કોઈ વ્યક્તિ હાજર ન હોય, કોઈ ન. ગાંધર્વ લગ્ન બહુ થયા છે, આગળ કથા આવશે, હું કહેતો જાય. ગાંધર્વ લગ્ન કોઈ હાજર ન હોય, ફક્ત દીકરીના મા બાપ હાજર હોય તો પરમાત્માની સાક્ષીએ, વનની સાક્ષીએ, પીપળાની સાક્ષીએ દીકરીને અર્પણ કરી અને ફૂલનો હાર પહેરાવીને નીકળી જાય, એને ગાંધર્વ લગ્ન કહેવામાં આવે. બીજા ઘણા બધી લગ્નની પત્તીઓ છે આપણે અહીંયા, પણ ગાંધર્વ લગ્નથી ભગવાન કૃષ્ણને જાંબુવંતી સોંપા. ભગવાન કૃષ્ણ મણી અને જાંબુવંતીને લઈ અને અયોધ્યા માફ કરતો દ્વારકા તરફ પ્રયાણ કર્યું છે. આ 9 દિવસની કથા પૂરી થઈ. 9મા દિવસે યજ્ઞની અંદર બીડું હોમાવાની તૈયારી અને સકરાદેવીની જ્યારે વંચાય છે ત્યારે અહીં ભગવાન કૃષ્ણ દ્વારકાની માલિકો પ્રવેશ કરે છે. અહીં વસુદેવના આખરી માલિકો સર્વો છે. સર્વા ઉપર બીડાનું બધી વિધિ કરી છે, એ બધું બાંધીને રાખ્યું છે. અને ખૂબ સુંદર મીઠા ગળાવાળા બ્રાહ્મણોએ સકરાદેવીની લીધી છે. આપણે આખી પૂરી સકરાદેવી છે ને એ દેવી પ્રાગટ્ય વખતે ગાવું ત્યાં સુધી જ્યાં આપણે પ્રસંગ આવે ત્યાં એક કરી સકરાદેવીની લેતા જાઉં. એટલે બીજી કથાઓ આપણે ઘણી બધી કરી શકીએ. સકરાદેવીની એક કરી હું અદાને વિનંતી કરું, મનીષ અદાને. સગરાદયા સુરગણાની હતે તે વેરિયે તસ્મિન્દુરાત્મિ સુરદાવે બલે ચ દેવ્યા તામ દુષ્ટવો પ્રાણતિ નામ સશિરોદરા. બીડું હુમાણું માં ભગવતી દુર્ગા વિંધ્યવાસીની અષ્ટભુજાળીની જય બોલાણી. બોલીએ દુર્ગા માત કી જય, મહાકાલી માત કી જય, અંબે માત કી જય. અને આમ બીડું હુમાણું ને આમ ભગવાન કૃષ્ણે જાંબુવંતી સહિત યજ્ઞશાળાની માલિકો પ્રવેશ કર્યો. વસુદેવ રાજી થયા. માતા ભેટીને મળ્યા, નાના ભેટીને મળ્યા, મિત્રો ભેટીને મળ્યા. જાંબુવંતીની ઓળખાણ કરાવી. આખા દ્વારકાની માલિકો આનંદ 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 છવાઈ ગયો. કૃષ્ણ આવ્યો, કૃષ્ણ આવ્યો, કૃષ્ણ આવ્યો. માં ભગવતીના શાસ્ત્ર સાંભળવાનો માધ્યમ વર્ણન કરતા સુત પુરાણી કહે છે કે હે સોનક, દીકરો તો પાછો મળી જાય, દીકરો તો પાછો મળી જાય. પણ ભગવતીની કૃપા હોય ને તો દીકરો પાછો આવે ને વહુ હોતો આવે. આખે જેવી તે કૃપા કહેવાય. અટાણે જેને હાટું થાને ઊંધે માથે પછડાઈ છે. એ
દીકરો જો બહુ હોતો મળી જતો હોય તો જેવી તેવી કૃપા કરો. તો પ્રથમ દ્વાપર યુગની અંદર દેવી ભાગવતની કથા વસુદેવે દ્વારકાની અંદર કરી હતી અને કૃષ્ણની પ્રાપ્તિ કરી હતી. આગળની કથામાં સૂત પુરાણી કહે છે, હે સુનક, એકદા કુંભયોનિસ્તુ લોપામુદ્રાપતિ મુનિઃ ગત્વા કુમારં યભ્યર્ચ્ય પ્રપચ્છ વિવિધા તથા એકદા કુંભયોનિસ્તુ तुलोपामृदावती मुनि गत्वा कुमारं अभ्यर्च प्रयच्छ विविधा कथा. એક સમયે એક ટાણે કુંભયોની કુંભમાંથી પ્રગટ થયેલો જે ઋષિ, અને એ ઋષિનું નામ છે અગત્ય. એ ઋષિનું નામ છે અગત્ય. આમાં જેટલા એજ્યુકેટેડ બેઠા હોય એટલે મારા ઉપર ધ્યાન દેજો. વર્ષો પહેલા અમે ભણતા ત્યારે હિન્દુસ્તાનની અંદર એક ટેસ્ટ ટ્યુબ બેબી ઉત્પન્ન કરવામાં આવી. ત્યારે મોટા મોટા લેખ આવ્યા હતા, હિન્દુસ્તાનની સીધી, ભારતની સીધી, ભારતની સીધી ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. અત્યારે તો એ બાયું મોટી થઈ ગઈ, ઉંમર લાયક. ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. એ ફક્ત ફોરેન વાળાનું ષડયંત્ર છે, આપણને પાછા રાખવાની વાત છે. ભારતને માટે કોઈ નવી નવાઈની વાત નથી. મહાભારત ધ્યાનથી વાંચતો, ગાંધારીએ પિંડ જન્મો તો, વેદવ્યાસને બોલાવવામાં આવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા, હો ઘડાના દ્રાવણના ઘડા મગાવવામાં આવ્યા, અને હો ઘડાની માલિકો હોય હો કૌરવોની ઉત્પત્તિ કરવામાં આવી. હોય હો કૌરવો છે ટેસ્ટ ટ્યુબ બેબી હતા. પણ આપણા દેશને પાછો પાડી દેવા માટે થઈ અને કરેલા બધા ષડયંત્ર છે. અને ચમત્કારમાં ખપાવી દીધો કે મુનિ ગળામાંથી નીકળ્યા, ગળામાંથી બાળકના જન્મ ન થાય. ઘડો એટલે ટેસ્ટ ટ્યુબ. એ સાયન્સ, એ વખતની પદ્ધતિ. એમ કુંભયોની એટલે કુંભ એટલે ઘડો, અને ઘડાની માલિકોથી પ્રગટ થયેલો એક ઋષિ જેનું નામ છે અગત્ય, જેની પત્નીનું નામ છે લોપામુદ્રા. અહીંયા ખાલી અગસ્ત્ય મુનિ લખી નાખ્યું હોત તો વેદવ્યાસે, પત્નીનું નામ ન લખ્યું હોય તો. લોપામુદ્રાનો પતિ કુંભ મુનિ પાર્વતીના પુત્ર કુમારની પાસે, એટલે કે દેવોના અધિપતિ, જે દેવોની સેનાના નાયક મુર્ગનજી મહારાજ, જેને આપણે સ્કંદ કહી, જેને આપણે 6 મસ્તક છે એવા સ્કંદ મહારાજ કહી, ઘણા બધા એના નામ છે. આની પાસે ગયા. હવે મારે કહેવાનો અર્થ એમ છે કે અગસ્ત્ય મુનિ સ્કંદની પાસે ગયા એવું લખી નાખ્યું હોત તો આટલું બધું ફેરવું ન હોત. તો લોપામુદ્રાનો પતિ ઘડામાંથી જન્મેલો અને એ કુમારની પાસે ગયા. આ લખવા પાછળના કારણો એ હતા આપણા ઋષિ મુનિઓને કે આવતી પેઢીને ખબર પડે કે ભારતના ઋષિ હોય છે ને એ સંસારી હતા, બધાય સંન્યાસી નહોતા. સંન્યાસીની પરંપરા બહુ મોડી આવી બાપુ. ભારતનો ઋષિ સંસારી હતો. વશિષ્ઠ સંસારી હતા, અત્રિ સંસારી હતા, વિશ્વામિત્રે ઘર કર્યું હતું. અનેક ઋષિઓ સંસારી હતા. અગસ્ત્ય સંસારી હતા. કારણ કે સંન્યાસ છે ને એ કઠિન છે, સંસાર છે એ કોમળ છે. સંન્યાસ છે ને એ થોડો કઠિન છે, સંસાર છે ને એ કોમળ છે. સંન્યાસી સાધુ સુપીઓ લઈને ખીજાઈ જાય ઘડીકમાંથી, પણ સંસારી સાધુ ઘડીકમાંથી ખીજાય નહીં. કારણ કે એને બાલ બચ્ચા હોય ને એટલે એનામાં કરુણા હોય, એને ખબર હોય કોમળતા ક્યાં ક્યાં વપરાય. સંન્યાસી તો પોતાની માથે કઠોર થાય, બીજાની માથે ન થાય. પોતાની માથે જેટલો કઠોર હોય, પોતાની માથે જેટલો એક કઠણ હોય. મને એમ કે ખાવું છે કે નથી દેવું જા, મને એમ કે પીવું છે કે નથી દેવું જા. મનને સતત મારવા માટે થઈને પોતે એટલો કઠણ થઈ જાય તો બીજા માથે કઠણ થાય જ ને. જ્યારે સંસારી છે એ કોમળ છે. ભારતનો ઋષિ એ સંસારી હતો. ભારતનો ઋષિ એ
હા, સંસારી તો એટલું જ નહીં, પાછો એ કહેતો કે અમે માણસ છીએ, પરમાત્મા નથી. હો ભારતના ઋષિએ લખેલું છે કે અમે માણસ છીએ, પરમાત્મા નથી. એટલે અમારા આશ્રમે આવવું ને તો સમયસર આવવું, અમુક સમય આવવું, મન પડે ત્યાં ગળ્યું ન આવવું. ને આપને પણ વિનંતી કરું, ગુરુ પાસે જાઓ, ગુરુના આશ્રમે જાઓ, કોઈ સાધુ પાસે જાઓ, કોઈ સંત પાસે જાઓ, તો અમુક સમયની મર્યાદા બાંધીને જાવું. એ આખર તો માણસ છે, પરમાત્મા નથી. એને એના કામ હોય, એને એનું, અને બને ને ત્યાં સુધી તો બહુ સંન્યાસી પાસે જવું જ નહીં, એને ભજન કરવા દેવું, જરૂર પૂરતું જવું. આખો દી બાપુ હું કરો, બાપુ હું કરો. હા, એ ભજન કરવા સાધુ થયા છે, તેને ભજન કરવા દેવું, જરૂર પૂરતું જવું. એક ખેડૂતનો દીકરો સાધુ પાસે ગયો તો સાધુ પાસે જઈને કે બાપુ મારે નારિયેળી વાવવી, રોપડા લઈ આવ્યો, નારિયેળી કેમ વાવું? સાધુ કે હેઠેથી વેચ કાપીને વાવી દે. નીચેથી વેચ કાપીને વાવી દીધી. 3 દિવસ નારિયેળી હુકાઈ ગઈ. રોતો રોતો આવ્યો, મહાત્મા મારી નારિયેળી હુકાઈ જાય, બધી હુકાઈ ગઈ. કે કેમ? કે નીચેથી વેચ કાપીને તમે કીધું તું એમ વાવી દીધું. સાધુ કીધું તારે કોઈ ખેડૂત પૂછવું જોઈએ. મને પૂછાય? મને પૂછતો રામાયણ નું પૂછ, મને પૂછતો ભાગવત નું પૂછ, મને પૂછતો માળા નું પૂછ. તારે નારિયેળી વાવી ખેડૂત પૂછવું છે, મારો વિષય છે. તો જેનો જે વિષય હોય ને એને પૂછાય. ખેતરનું પૂછવું ખેડૂતને પૂછાય, વેપારનું પૂછવું હોય તો વાણિયાને પૂછાય, માલનું પૂછવું હોય તો માલધારીને પૂછાય, દૂધનું પૂછવું તો દૂધ એને પૂછાય, સાધુને પૂછવું તો જ્ઞાન પૂછાય. સાધુ પાસે એમ કહેવાય મારે ભેઈને હું ખાણ દેવું. સાધુને જઈને પૂછાય મારે હું વાવવું. એક જણો ગયો તો સાધુ પાસે, માઇકમાં મને કઈ પડી કીધો ને મારા ઘરના મારું કયું કરે, મારા ઘરના મારું કયું નથી કરતા, મને પડી કીધો ને એ મારા ઘરના મારું કયું કરે. અને માઇકમાં ચેપીઓ લીધો. એવી પડી કી હોય તો હું અહીંયા હોઉં. સાધુ પાસે જે પૂછાતું હોય પૂછાય, ગુરુ પાસે જે પૂછાતું હોય પૂછાય, સંત પાસે જે પૂછાતું હોય પૂછાય. અને એની મર્યાદા એ જવાય બાપ, એના સમયે જવાય, ટાણે જવાય, એના ભજનના ટાણે ન જવાય, એના વ્યવહારના ટાણે. એની બધી મર્યાદાઓ છે. ભારતનો ઋષિ એમ કહેતો અમે મનુષ્ય છીએ, અમારે આશ્રમે આવો તો અમુક સમયે જ આવો, અમુક નિયમે જ આવો. તો ભારતનો તમામ ઋષિ છે એ મોટા ભાગનો ઋષિ છે એ સંસારી હતો. અને સંસારી ઋષિ એવા લોપામુદ્રાનો પતિ, જેનું નામ કુંભમુનિ અથવા તો અગસ્ત્ય. આગળ ઉપર હું અગસ્ત્ય કેવો તાકાતવાન હતો, અગસ્ત્ય આ દેશ માટે હું કર્યું, એ ચોથા દિવસની કથા આવશે રામા અવતારની. એ વખતે હું થોડુંક આપણે વિશેષ એના વિશે જણાવીશ. આજે એટલું કહીએ કે અગસ્ત્ય મુનિ છે એ પાર્વતીના પુત્ર સ્કંદની પાસે જાય છે, અને કંદની પાસે જઈ અને દેવી ભાગવતનું મહાત્મય પૂછે છે. ત્યારે સ્કંદ મુનિ છે એ પાર્વતીના પુત્ર સ્કંદ એટલે કે મુરુગન મહારાજ, કાર્તિક સ્વામી, ઘણા બધા નામ છે એનું. કાર્તિક સ્વામી નામ છે, એનું વાહન મયુર છે એટલે મુરુગન મહારાજ કહેવાય છે. એને સ્વમસ્તક છે એટલે સદાનંદ કહેવાય છે, અને એને સ્કંદ કહેવાય છે. એટલે શક્તિનું એક નામ પડ્યું છે સ્કંદ માતા. આ મુરુગન મહારાજને આ કાર્તિક સ્વામીને ખોળામાં બેહાડ્યા છે પાર્વતીએ. એ ફોટો તમે જોયો હશે. 9 શક્તિમાં એક શક્તિનું નામ છે સ્કંદ માતા. પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્ર ઘંટેતિ ચતુર્થ તૃતીયમ ચંદ્ર ઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માતા ષષ્ઠમ તકાત્યાયની. 5મું નોરતું છે સ્કંદ માતાનું છે. આપણે નવરાત્રી વર્ષમાં 4 આવે, ઉજવીએ સારી રીતે. આખા ભારતમાં સારી રીતે ઉજવાય એક, અમુક સમયમાં ઉજવાય છે 2. આખા ભારતમાં ઉજવાતી આસો નવરાત્રી, પછી આવે મા નવરાત્રી, ત્રીજી આવે ચૈત્રી નવરાત્રી, અને ચોથી આવે છે અષાઢી નવરાત્રી. એને ગુપ્ત નવરાત્રી કહેવામાં આવે. સાધકો માટે, સાધના કરનારાઓ માટે અતિ ઉત્તમ છે. પણ અષાઢી નવરાત્રીની બહુ જાહેરમાં બધાને ખબર હોતી નથી. ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી બેનો ખ્યાલ હોય. મા નવરાત્રીની બહુ ઓછા ભક્તોને ખ્યાલ હોય. મોટા ભાગનાઓને અષાઢી નવરાત્રીની ખબર નથી. એને ગુપ્ત નવરાત્રી કહે છે. એ નવરાત્રીનું 5મું નોરતું છે સ્કંદ માતા.
પ્રથમમ શેખ પુત્રી, હિમાલયની પુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતી, કુષ્માંડેતી ચતુર્થકમ, પંચમમ સ્કંદ માતા. આવા સ્કંદની માતા એ સ્કંદ મુનિની પાસે, સ્કંદ મહારાજની પાસે અગત્ય મુનિ જાય છે. જય અને અગત્ય પ્રશ્ન કરે છે, ભગવંતારકારાતે તે ભાગવતં તસ્ય તો મહાત્મયં શ્રવણે તસ્ય વિધિં ચાપી વદ પ્રભો ભગવંતારકારાતે. તે ભાગવંત તસ્તુ મહાત્મયં શ્રવણે તસ્ય વિધિં ચ પ્રભુ. હે પ્રભુ, હે ભગવાન, હે કુમાર સ્વામી, એક વિશેષણ વાપરે છે. એક તારક નામના અસુરને મારનારા તારકાસુરની કથા રામાયણની અંદર છે. તારકાસુરનો અતિશય ત્રાસ વિધો. ભગવાન શિવજી સમાધિમાં હતા. દેવતાઓએ કામદેવને મોકલો. કામદેવે શિવના તપનો ભંગ કર્યો. કામદેવને પડીને ખાપ કર્યો. આ બધી કથા થોડીક આગળ આવશે દેવી પ્રાગટ્ય પછી. હું ખાલી તમને ટૂંકમાં કહું. એ પછી પાર્વતી હારે લગ્ન થયા. એ પછી જે બાળકનો જન્મ થયો એ તારકાસુર. તારકાસુરે વરદાન માંગ્યું હતું કે શંકરનો પુત્ર મને મારે. એને ખબર હતી શંકર સમાધિ બેહી ગયા, પુત્ર થવાનો નથી. સતી યજ્ઞમાં ઉમાઈ ગયા, દક્ષના યજ્ઞમાં. હવે પાર્વતી છે નહીં, પણ મહામાયાની આ બધી માયા છે. એ સતીએ હિમાલયમાં અવતાર ધારણ કર્યો, શિવજીને હારે લગ્ન કર્યા, સ્કંદનો જન્મ થયો, દેવોનો સેનાપતિ બન્યા અને તારક નામના અસુરને માર્યો. એટલે તારકાસુરને મારનારા ભગવંત તારકારાતે. તારકાસુરને મારનારા આપને દેવી ભાગવત મહાત્મય કયો. ત્યારે બહુ ટૂંકમાં દેવી ભાગવત મહાત્મય ભગવાન મગન મહારાજ કાર્તિક સ્વામી એ કહે છે અગસ્ત્ય મુનિને કે એ અગસ્ત્ય, ભગવતીના મહાત્મ્યને વર્ણવવા માટે થઈને કોણ સક્ષમ છે? કોણ પૂરું માતાજીના ગુણગાન ગાઈ શકે? કોણ પૂરું વર્ણન કરી શકે? કોઈની તાકાત નથી ભગવતીના પૂરા ગુણ વર્ણવી શકે. મારે કવિ કાગે કીધું છે, માં હું ગમે એટલા ગુણ ગાઉં તો તારું પૂરું તો વર્ણન થાય જ નહીં. અહીંયા પણ કાર્તિક સ્વામી પણ ના પાડે છે. હું તમને કઈ તો સંક્ષેપમાં કહી, ટૂંકમાં કહી, માં ભગવતીના ગુણગાન પૂરા વર્ણવી શકવાની કોઈનામાં તાકાત છે નહીં. કે ગાવા ગાવા તારા ગોઢા રૂપના ગીત, ગાવા ગાવા તારા ગરબા રૂપના, ગાવા ગાવા તારા ગોઢા રૂપના ગીત, ગાવા ગાવા તારા ગરબા રૂપના.
પૂરા ગાઈ શકે. એટલે અહીં કે છે કે શ્રી ભાગવત મહાત્મ્યમ કો વક્તુમ વિસ્તરાત શૃણુષ્વમ્યપ્તે બ્રહ્મા કસ્યસ્યાસ વ્રતમ. થોડા ટૂંકમાં તમને કહું છું. અહીંયા એમ કે છે શૃણુ સંક્ષેપની અંદર ટૂંકમાં હું તમને કહું છું. હે બ્રહ્મણ, હે બ્રાહ્મણ, માતાજીના પૂરા ગુણગાન ગાવાની કોઈનામાં શક્તિ છે નહીં. એટલે હું તમને ટૂંકમાં કહું છું. અને પોતે ટૂંકની અંદર વાત કરે છે ભગવતી કેવી કૃપાળી છે, ભગવતી કેવી દયાળી છે, એની શું તાકાત છે. વ્યોસુત નામના એક મનુ થઈ ગયા. આપણે અહીંયા મનુની ગણતરી હાલે છે. અત્યારે 7મો મન્વંતર હાલે દાદા, 7મું હાલે ને, હવે 8મું મન્વંતર આવશે. 14 મનુ આપણે અહીં થાય છે. 14 મનુ થાય ત્યારે બ્રહ્મા એક રાત્રિ પૂરી થાય. વૈવસ્વત મન્વંતર હાલે છે. ભારત જેવી કોઈ પાસે ગણતરી નથી થાય. ભારત પાસે જે ગણતરી છે ને, એક પલ નિમિત્ત, એક આંખ મટકું મારે ને એ નિમિષ કે ન્યાથી લઈ અને ઠેઠ બ્રહ્માના 100 વર્ષ પૂરા થાય ત્યાં સુધીની ભારત પાસે ગણતરી છે. એક આંખ મટકું મારે નિમિષ કે એ નિમિષથી લઈ અને બ્રહ્માના 100 વર્ષ પૂરા થઈ જાય ત્યાં સુધી ભારત પાસે સમયની ગણતરી છે. આપણી પાસે એટલી તિથિ છે. એટલે હું તમને વિનંતી કરું છું, કાંઈ પણ મુહૂર્ત લ્યો તો તિથિ ના લઈજો, તારીખ ના ન લેતા. તારીખ છે ને અંગ્રેજીનું ગોઠવેલું કોઠું છે, તારીખમાં બહુ મહત્વ નથી. સમુદ્રમાં ભરતી ઓળશે ને તિથિ પ્રમાણે આવે, તારીખ પ્રમાણે ન આવે. આખી પ્રકૃતિ તિથિ પ્રમાણે હાલે, તારીખ પ્રમાણે નથી આવે. એટલે ક્યાંય પણ લગ્નમાં તારીખ, જો કે આપણી મજબૂરી છે, મૂર્તિ વાડી જડે પછી લગ્ન જોર આવે. વાડીનો જડે લગ્ન મુહૂર્તે ફેરવે. હું એક કઠણાયું છે, ઠીક છે, યુગ પ્રાધાન્ય છે, પણ છતાં મહત્વ તારીખને માપજો. જાણ માટે લખવી, કંકોત્રીનું મહત્વ આપવું, એને લખવી એટલે જેથી કોઈની ભૂલ થાય નહીં. પણ મુહૂર્ત લઈ દો તારીખના, માફ કરજો, મુહૂર્ત લઈ દો તમે તિથિના. આગળ ઉપર આ બધી હું વાતો તમને કરતો જાય જ્યાં જ્યાં સમય આવશે ત્યાં. તો એ વ્યોસત્વાન નામના મનુના પુત્ર શ્રાદ્ધદેવ, અને શ્રાદ્ધદેવને પુત્ર નહોતો એટલે શ્રાદ્ધદેવે પુત્રાદિ યજ્ઞ કર્યો. પુત્રાદિ યજ્ઞ કરાવે છે કોણ? વશિષ્ઠ મુનિ. કારણ કે વશિષ્ઠ મુનિ છે ને એ સૂર્યવંશીઓનો કપાળ ગોળ છે. સૂર્યવંશીઓ જેટલા રાજા થયા, ભગવાન સૂર્યનારાયણ, અને ત્યાંથી જે આયલા આખો વંશ, એ પછી એમાં ઈશ્વાકુ નામનો રાજા થયો. એટલે સૂર્યવંશી ઈશ્વાકુ વંશ કહેવાનો. ઈશ્વાકુ વંશની માલિકા પાછો કાકુસ્થ નામનો રાજા થયો, એવો પ્રભાવશાળી થયો. એ પછી કાકુસ્થ વંશ કહેવાનો. અને કાકુસ્થની માલિકા રઘુ નામનો રાજા થયો, એ પછી રઘુવંશ કહેવાનો. અને રઘુ રાજા પછી કોઈ એવો પ્રતાપી રાજા ન થયો. ભગવાન રામ એમાં જન્મ્યા તો રામવંશ નો કહેવાનો, રઘુવંશ કહેવાનો હોય કહેવાનો. એ રીતે ચંદ્રવંશ આવેલો છે. આગળ ઉપર ધીમે ધીમે બધી માહિતીઓ આપની સમય હું પહોંચાડતો રહીશ. તો શ્રાદ્ધદેવ મનુને પુત્ર નહોતો, પુત્રાદિ યજ્ઞ કર્યો. અને પુત્રાદિ યજ્ઞની માલિકો જ્યારે આહુતિ આપી અને એમની પત્નીને સારા દિવસો રહ્યા, એ પછી શ્રાદ્ધદેવની ઘીરે દીકરી જન્મી. રાજા વિચાર કરે પુત્રાદિ યજ્ઞ કર્યો, દીકરી કેમ જન્મી? યજ્ઞ પુત્ર માટે કર્યો. એ વશિષ્ઠ મુનિને બોલાવ્યા, મુનિ મેં યજ્ઞ પુત્ર માટે કર્યો હતો, અને પુત્રી કેમ જન્મી? વશિષ્ઠ મુનિએ ધ્યાન ધરીને જોયું તો ખ્યાલ આવ્યો કે શ્રાદ્ધદેવ મનુની જે પત્ની હતી, એ પત્નીના મનની માલિકો દીકરીની ભાવના હતી. પતિ અને પત્નીની બેયની ભાવના હોય, પણ યાદ રાખજો, જેની ભાવના પ્રબળ હોય ને એ સિદ્ધ થાય. જેની ભક્તિ પ્રબળ હોય ને એ સિદ્ધ થાય. એટલે આપણા જૂના ભજનોમાં કીધું છે કે નર નારી એક મતિ. આ જૂના ભજનો સાંભળ્યા ને ખબર હતી, ભક્તિમાં બે હોય તો બે માણાની મતિ એક હોવી જોઈએ, તો તમારું કાર્ય સિદ્ધ થાય. મતિ જુદી પડે એટલે કાર્યમાં ફેર પડી જાય. મતિ જુદી પડી, પુરુષ છે ઈચ્છે તો દીકરો જન્મે, પણ બાઈ ઈચ્છા હતા દીકરી જન્મે, અને એ પ્રબળ ઈચ્છા હતી.
ઉમે ભક્તિ છે ને બાઈ માણાની છે. એ જેટલી અમારે કાલે જ મામા હારે વાત થઈ હતી, સાંજે બેઠા હતા. એ બાઈનું જેટલી ભક્તિ કરીએ કે જેટલી શ્રદ્ધાથી, એટલે આપણે ન કરીએ. આપણે તો તર્ક વિતર્ક કરીએ, આમ હોય આવું હોય. અતૂટ શ્રદ્ધા એટલે તો નારીને શક્તિનું રૂપ કીધું છે. પૂર્ણ શક્તિ પોતાની ભક્તિમાં આપી દે છે. આયા દીકરી જન્મી, વશિષ્ઠને બોલાવ્યા, મારે પુત્ર જોતો હતો ને પુત્રી જન્મી. વશિષ્ઠજીએ પોતાની યોગ શક્તિથી, જેને ભક્તિના માર્ગે હાલવું ને એને આને યોગ શક્તિ માનજો, અને જેને સાયન્સના માર્ગે હાલવું હોય ને તો એને ભારતની એક સાયન્સની જબરજસ્ત ટેકનોલોજી માનજો. એ ઈલા નામની દીકરી જન્મી હતી, એમાંથી એને પુરુષ કરી દીધો. આ સાયન્સ ત્યાં પહોંચી ગયું છે. ઘણા બધા છોકરા છે, એ છોકરા માટે એની છોકરી થાય છે, છોકરી માટે એની છોકરા થાય છે. આ પદ્ધતિ, આ તાકાત ભારત પાસે હતી. યુગો પહેલા આ પદ્ધતિ હતી. એ ઈલા નામની જે દીકરી, એને દીકરો બનાવી દે છે. સમય જાતા પાછો એવો એક વળાંક આવે છે કે ફરીવાર એ ઘરથી જુદો પડી જાય છે, રખડતા રખડતા જંગલની અંદર વયો જાય છે, અને ત્યાં કોઈ પણ એની આંતરિક ઈચ્છા હોય કે કોઈ પણ હોય, એ પાછી ફરીવાર સ્ત્રી થઈ જાય છે. અને ત્યારે ચંદ્રના પુત્ર બુધની હારે એના લગ્ન થાય છે, અને બુધની હારે લગ્ન થયા. ઈલા અને બુધથી એક પુત્ર ઉત્પન્ન થાય છે. અને ઈ કથા હું લાંબી પછી કહી. ઈ પુત્ર થાય છે, અને ઈ પુત્ર હાલતા હાલતા અયાતીએ પહોંચે છે. અયાતીના પાછા 2 લગ્ન થાય છે, 5 પુત્ર થાય છે. અને 5 પુત્રની માલિકો, એક પુત્રનું નામ યદુ છે, અને એમાંથી પછી આ યદુ વંશ ચાલે છે. ક્યાંથી યદુવંશ શરૂ થયો, કઈ રીતે થયો, એ જયારે યદુવંશની કથાઓ આવશે ત્યારે આપણે લેવું. હું અત્યારે એટલું કહું કે આ વિરસોવાદ મનુથી સૂર્યવંશમાંથી ચંદ્રવંશ ક્યારે નોખો પડ્યો એની આ કથા છે. જન્મ સૂર્યવંશમાં થયો છે, પછી ચંદ્રના દીકરા બુધથી ચંદ્રવંશ આવેલો છે. ચંદ્રવંશની માલિકો યદુવંશ, અને યદુવંશની માલિકો ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે. બોલીએ દ્વારિકા.